હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ધ સ્ટડી પોઈન્ટ. ફ્રેન્ડ્સ, મિત્રો, આજે આપણે લોકોએ પેઇન્ટ બ્રશની અંદર નેક્સ્ટ શેપ શીખવાનો છે. ગયા વિડીયોની અંદર આપણે લાઇન શેપ શીખ્યા હતા. આજના વિડીયોની અંદર આપણે નેક્સ્ટ કર્વ શેપ શીખવાનો છે. તો ચલો શરૂઆત કરીએ. સૌથી પહેલા સ્ટાર્ટ બટન પર ક્લિક કરીને આપણે પેઇન્ટ બ્રશ ઓપન કરી લઈએ, mspaint અથવા તો પેઇન્ટ બ્રશ. ત્યારબાદ અહીંયાથી કર્વ શેપ પર ક્લિક કરીએ, સેકન્ડ નંબરનો શેપ. હવે મિત્રો, કર્વની સાઈઝ છે હું થોડી પતલી લઈ લઉં છું. કર્વનો એક રૂલ છે કે એને તમે જ્યારે ફર્સ્ટ ટાઈમ ડ્રો કરો છો, પહેલી વખત ડ્રો કરો છો, ત્યારે એ સીધી લાઇનમાં ડ્રો થાય છે. ત્યારબાદ એને વળાંક આપવા માટે તમારે બે જગ્યાએ એને વળાંક આપવો પડે છે. બે જગ્યાએથી અલગ અલગ તમારે ક્લિક કરવી પડે છે. જોઈએ કઈ રીતે યુઝ થાય. ફોર એક્ઝામ્પલ કે મેં એક અહીંયા આડી લાઈન હું ડ્રો કરું છું. મિત્રો, શિફ્ટ કી સાથે હું દબાવીશ એટલે એકદમ સીધી લાઈન થશે. શિફ્ટ કી તમને લોકોને મેં ગયા વિડીયોમાં કહી દીધું છે. શિફ્ટ કી કીબોર્ડમાં કઈ જગ્યાએ આપેલી હોય તો કીબોર્ડમાં Z ની બાજુમાં જે કી આપેલી છે એ શિફ્ટ છે, SHIFT, અને એ જ લાઈનમાં Z વાળી જ લાઈનમાં લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક પ્રશ્નાર્થ ચિહ્ન આપેલો છે, એની બાજુમાં પણ શિફ્ટ કી આપેલી છે. એ કી પ્રેસ કરીને તમે માઉસથી ડ્રો કરશો લાઈન, એટલે એકદમ સીધી લાઈન થશે. હવે આ લાઈન ડ્રો થઈ ગયા બાદ તમારે જે જગ્યાએથી વળાંક આપવો હોય એને ફરજિયાત બે વખત ક્લિક કરવું પડે. એક ક્લિકમાં તમારું કર્વમાં ડ્રોઈંગ થાય નહીં. ફોર એક્ઝામ્પલ, માનો કે તમારે એક જ ક્લિકમાં એક વળાંકમાં તમારે જેવું ચિત્ર જોતું હતું એવું થઈ ગયું છે, તો બીજી ક્લિક તમારે એને જગ્યાએ કરવાની રહેશે, પણ ફરજિયાત બે ક્લિક કરવી જરૂરી છે. હવે જોઈએ, આને હું અહીંયાથી ઉપર ક્લિક કરીને ખેંચું છું. હવે અને આ સાઈડથી નીચેની સાઈડ ખેંચું છું. થયું? તો કર્વથી વળાંકવાળા શેપ થાય છે. આ રીતે વળાંકવાળો, અથવા તો ખાલી હું ડોટ કરું છું. એક વખત હું આ બાજુ ક્લિક કરું છું, એક વખત હું આ બાજુ ક્લિક કરું છું. જો તમે જોઈ શકો છો, એક ફૂલની પાખડી જેવું કમ્પ્લીટ થઈ ગયું. બીજું ડોટ દોરું છું, એને એક વખત આપણે અહીંયા ક્લિક કરીએ, એક વખત આ બાજુ ક્લિક કરીએ. જુઓ, ફરીથી અહીંયા જ ડોટ કરું છું, એક વખત અહીંયા ક્લિક કરીએ, એક વખત અહીંયા ક્લિક કરીએ. ફરીથી ડ્રો કરી લઈએ આપણે, એક વખત અહીંયા, એક વખત અહીંયા. જોઈ શકો છો તમે, ફૂલની પાખડી જેવું આપણે કમ્પ્લીટ થતું હોય એવું જોઈ શકીએ છીએ. મિત્રો, આ રીતે તમે વળાંકવાળા શેપ ડ્રો કરી શકો છો. તો હું તમને થોડા અહીંયા કર્વ શેપથી થોડા ડ્રોઈંગ દોરતા અહીંયા શીખવાડું છું. ચલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા હું એક દીવો ડ્રો કરું છું. દીવો ડ્રો કરવા માટે હું એક લાઈન ડ્રો કરી લઈશ, અથવા તો પેલા કર્વથી ડાયરેક્ટ લાઈન ડ્રો કરીએ આપણે. હવે અહીંયાથી એક વખત હું અહીંયા પ્રેસ કરીને ડાઉન કરીશ, એક વખત અહીંયાથી. જો કયો વળાંક. ત્યારબાદ અહીંયાથી લાઈન શેપ લઈ લઉં છું, અહીંયા લાઈન ડ્રો કરી નાખું. આ લાઈન શેપ તમને મેં શીખવાડી દીધો છે વિડીયોમાં, આના પહેલાના વિડીયોમાં. ત્યારબાદ ફરીથી કર્વ લઉં છું, વચ્ચે એક સીધી લાઈન ડ્રો કરું છું અહીંયાથી. જો હવે મારે એક ક્લિકમાં બરાબર થઈ ગયું છે, તો બીજી ક્લિક ત્યાં તમે કરી શકો છો. ફરીથી બાજુમાં. ઓકે, ફરીથી મારે અહીંયા થોડી ડિઝાઇન કરવી છે. ફોર એક્ઝામ્પલ, આપણે દીવામાં થોડી ડિઝાઇન કરવી હોય તો તમે ડિઝાઇન બી કરી શકો છો કર્વથી. આ રીતની કઈ તમારે ડિઝાઇન કરવી હોય તો તમે ડિઝાઇન કરી શકો છો. હવે ત્યારબાદ આની અંદર પણ તમે ડિઝાઇન કરી શકો છો. આ રીતે ડિઝાઇન કરવી હોય, અથવા તો આપણે યુઝ્યુઅલી જે બાર આપણે ડ્રો કરેલી છે એ જ ડિઝાઇન કરીએ આપણે. ઓકે મિત્રો, હવે કર્વ ટૂલથી હું એક ટ્રી દોરતા તમને લોકોને શીખવાડું છું. અહીંયા આપણે ટ્રી દોરીએ. પહેલા સીધી લાઈન અને અંદરની સાઈડ, ફરીથી ડ્રો કરીએ. બાજુમાં સેકન્ડ બીજી લાઈન, એને આ બાજુ અંદરની સાઈડ આપણે ડ્રેગ કરીએ, ખેંચીએ. જો તમારે એક ક્લિકમાં ચિત્ર વ્યવસ્થિત થઈ જાય તો તમે બીજી ક્લિક ત્યાં ને ત્યાં કરી શકો છો.
હવે અહીંયા સેન્ટરમાંથી અહીંયા સેન્ટર સુધી લઈ જઈએ. અહીંયા સેન્ટરમાંથી અહીંયા સેન્ટર સુધી લઈ આવીએ. આ રીતનું તમે ટ્રી પણ ડ્રો કરી શકો છો. ત્યારબાદ તમે ફિશ પણ ડ્રો કરી શકો છો. ઓકે, ત્યારબાદ અહીંયા આપણે લાઈન ડ્રો કરીને બેક સાઈડ આપણે દોરી લઈએ માછલી. ઓકે, ડ્રો થઈ ગઈ છે. વધારાનું ઇરેઝ કરી લઈએ. ત્યારબાદ એની આઈસ દોરી લઈએ. આંખ. હવે સાઈઝ પતલી લઈને હું અંદરની સાઈડ આંખ ડ્રો કરી લઉં છું. એની અંદર કલર ફિલ કરી દઈએ બ્લેક. હવે અહીંયાથી હું આ શેપ કર્વથી જ ડ્રો કરું છું મિત્રો. વચ્ચે વચ્ચે જે અમારે શેપની જરૂર પડે છે ત્યાં જ હું બીજા શેપ લઉં છું. બાકી બધું મેં કર્વ શેપથી ડ્રો કરેલું છે. જુઓ મિત્રો, પછી માછલી પર જે નાના નાના શેપ હોય છે એ પણ તમે કર્વથી ઇઝીલી ડ્રો કરી શકો છો. ફોર એક્ઝામ્પલ લાઈક ધીસ, આ રીતે. પછી માનો કે તમારે પર્વત વાળું કઈ ડ્રો કરવું છે. જો મિત્રો, આ રીતે તમે આખી ફિશમાં ડ્રો કરી શકો છો અને બહુ જ સરસ લાગે છે. તમારી જ્યારે આખી ફિશ કમ્પ્લીટ થાય છે, આખી માછલી જ્યારે કમ્પ્લીટ થાય છે, ત્યારે આ તમે જે કર્વ શેપથી આવી રીતે ગોળ શેપ, હાફ સર્કલ જે તમે અંદર દોરેલા છે એ ખૂબ જ સરસ લાગે છે. તમારી માછલી કમ્પ્લીટ થઈ જશે પછી આપણે કમ્પ્લીટ કરી જ લઈએ. થોડા મોટા શેપ કરીએ એટલે લાગે બી સરસ. કમ્પ્લીટ જ કરી લઈએ. આ રીતે મિત્રો તમે માછલીને અલગ અલગ રીતે શેપ અંદરની સાઈડ આપી શકો છો. હવે ત્યારબાદ મિત્રો આટલા શેપ આપણે ડ્રો કર્યા છે. હવે એક આપણે બોલ ડ્રો કરીએ. અહીંયાથી હું એક રાઉન્ડ શેપ લઈ લઉં છું. ત્યારબાદ અહીંયાથી કર્વ, એમાં સીધી લાઈન ડ્રો કરું છું. થોડી મારે ત્રાંસી થઈ છે, ફરીથી ડ્રો કરી લઉં છું વચ્ચોવચ્ચ સેન્ટર. એક વખત અહીંયાથી ક્લિક કરું છું, એક વખત અહીંયાથી ક્લિક કરું છું. જુઓ મિત્રો, આ રીતે તમે બોલ ડ્રો કરી શકો છો. આના પર આપણે કલર બી ફિલઅપ કરીએ બોલ પર. થોડો લાઇટ કલર, ઓકે મિત્રો. આમાં બી તમે કલર ફિલ કરી શકો છો. પછી દીવામાં બી કલર ફિલઅપ કરી શકો છો. માછલીમાં બી કલર ફિલઅપ કરી શકો છો. તમે બધા જ શેપમાં કલર ફિલ કરી શકો છો. જુઓ મિત્રો, આપણે કર્વ શેપથી આ રીતે ડ્રોઈંગ કરી શકીએ છીએ. કર્વ શેપથી માનો કે તમારે પર્વત દોરવો છે વળાંકવાળો, તો પર્વત બી દોરી શકો છો. ફોર એક્ઝામ્પલ, આ મારું ડ્રોઈંગ છે. આ જગ્યાએ થોડું નીચે લઈ લઉં છું એટલે આપણને દોરવામાં થોડું ઈઝી પડે.
ઓકે. હવે માનો કે તમારે આટલા ભાગમાં ચિત્ર દોરવું છે, આમાં નીચે પર્વત દોરવો છે, એની ઉપર ટ્રી ને એવું બધું ડ્રો કરવું છે, તો હું એક સીધી લાઈન કરું છું અને અહીંયાથી ઉપર અહીંયાથી નીચે આવી રીતે તમે પર્વત બી ડ્રો કરી શકો છો વળાંકવાળો, બરાબર. અથવા તો તમારે આ રીતના વળાંકવાળા પર્વત કરવા હોય તો આવા બી પર્વત તમે ડ્રો કરી શકો છો. જો મિત્રો બીજી ક્લિક કરતા ભૂલી ન જાતા, ને તે તમારું ડ્રોઈંગ બગડી જશે, સરખું નહીં થાય. હવે ફરીથી અહીં આપણે ડ્રો કરીએ વળાંકવાળા શેપ. આ રીતે તમારે વળાંકવાળા પર્વત દોરવા હોય તો તમે દોરી શકો છો. માઉન્ટેન બધા હું થોડું વધારે ક્રોસ કરી લઉં છું અહીંયા. મિત્રો આ રીતે તમે પર્વત બી ડ્રો કરી શકો છો. આપણે આટલા આજે ચિત્ર જોયા કર્વ શેપથી, તો કર્વ શેપથી તમે આવું બધું કરી શકો છો. મિત્રો તો તમને આ કર્વ શેપનો ઉપયોગ કેવો લાગ્યો અને કેટલું તમને આમાં ફાવ્યું, કેવો વિડીયો લાગ્યો એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. થેન્ક યુ.